नमस्कार बाळको, धोरण दस गणित जुदा जुदा चैप्टर आपणे जे विडियो में बनायेला है लगभग पांच सुधीना आपणे चैप्टर लई लीधेला है। ऑगस्टनो जे कोर्स है एनी अंदर तमारे द्विचल सुरेख समीकरण अने एक याम भूमिति है। द्विचल सुरेख समीकरण ऑलरेडी आपणे लई लीधेलू है, चार विडियो बनायेला है, अपलोड करेला है, ये जोई लेवा। हवे नवुं जे चैप्टर है याम भूमिति धोरण दसनु चैप्टर नंबर सात है। हवे याम भूमिति विषेनी जे माहिती जे छे लगभग आपणे आलेख स्वरूपे लगभग छ सात आठ नौ धोरण सुधी लगभग आलेख स्वरूपे जोया था, एम के बिंदुओं दर्शावा होय बराबर छे, बिंदुओं उपरथी आकृति दोरवानी होय, एवी घणी बधी वस्तुओ तमारे गणितनी अंदर आलेख आधारित आवती थी। एज आलेखनो अहीं आपणे उपयोग करी अने याम भूमितिनी अंदर मुख्य त्रण वस्तु है। ये त्रण वस्तुनी अंदर आपणे पहली वस्तु जे छे आंतरसूत्र, बरो त्रण विभाग छे एनी अंदर। पहला विभाग आपणे चर्चा करिए, बीजो ने तीजो विभाग पछीना वीडियो में आपणे स्टेप बाय स्टेप लईशुं। तो पहला वीडियो नी अंदर आजे आंतरसूत्रनी तमने वात करीशुं। आंतरसूत्र एटले शुं? बरोबर, अंतर, कोईपण बे बिंदु वच्चेनुं अंतर, ए अंतर शोधवा माटे आंतरसूत्रनो उपयोग थाय। हवे ए आयुं केवी रीते? बराबर छे, तो पहेलामां पहेलुं थोड़ू आपणे जे धोरण नौ धोरण आठनी अंदर जे भणी गया छे आलेख विशे एनुं थोड़ू पुनरावर्तन करी लईए, एटले तमने थोड़ी माहिती मळी जाय कि बिंदु केवी रीते होय छे, अक्ष पर होय, बराबर चरणमां होय तो शुं कहेवाय। तो पहेलामां पहेली मैं आकृति एक दोरेली छे, बराबर छे। तमने आलेखनी अंदर आपणे जार होय त्यारे फरी अहीं दोरुं छुं कि आ रीतना एक्स अक्ष अने वाय अक्ष, बराबर। हवे नवी भाषा में आपणे कोईपण बिंदु एक्स अक्षथी केटलू दूर छे, बराबर छे, ए कोईपण बिंदु एक्स अक्षथी केटला अंतरे आवेलू छे एने कोटी कहे छे, एटले एक्सनुं जे मूल्य होय एने कोटी कहे छे। नवी भाषा में आपणे जे धोरण दसमां आई छे ए जे आपणे एक्स अक्षनुं मूल्य वाय अक्षनुं मूल्य अथवा तो एक्सनुं मूल्य वायनुं मूल्य कहेता हता। कोईपण बिंदु आपणे दर्शाईए ने तो पहेलुं मूल्य एक्सनुं होय ने बीजुं मूल्य वायनुं होय, एटले अहीं एक्सथी जेटलू दूर होय एटले कोटी छे अने वायथी जेटलू दूर होय, बरोबर छे, ऊपर के नीचे के डाबी के जमणी बाजू एने भूज कहेवामां आवे छे। एटले कोटी अने भूज ए बे नवा शब्दों छे, पण ए नवा शब्दों पण एक्स अने वाय ने लगता छे, एटले कंई नवुं छे नहीं। मेन वस्तु तमारे आ जे आठमा धोरण सुधी आपणे भण्या के कोईपण बिंदु दर्शावू होय, एक्स अक्षनी जमणी बाजु शू होय, डाबी बाजू शू होय, आ बधी मूल्यो तमे लगभग भणेला छो। धारो के आ आपणे उगम बिंदु, बराबर, एक्स अने वाई एक्स जो छेदे तो जीरो जीरो कहेवाय, एक्सनू जीरो अने वायनू जीरो, पछी आ एक आवे, बे आवे, त्रण आवे, चार, एटले धन किंमतो आवे। केवी आवे? धन किंमत। ए रीते ऊपरनी साइड जोईए तो एक बे त्रण आ पण केवी आवे? धन किंमतो आवे। एक्स अक्षनी हवे डाबी साइड जोईए तो आ बधी ऋण किंमतो આવશે। કેવી આવશે? ઋણ કિંમતો આવી જોવા મળે છે। એ જ રીતે વાય અક્ષમાં નીચેની બાજુ જઈએ તો આ રીતે તમારે ઋણ કિંમતો આવતી જોવા મળે છે। ટૂંકમાં ધન ધન ઋણ ઋણ આ કિંમતોના આધારે તમને કોઈપણ બિંદુ દર્શાવેલું હોય તો એ કયા ચરણમાં આવે છે, બરાબર। તો ધારો કે આને આપણે પ્રથમ ચરણ કહીએ છીએ, બરાબર, અને બીજું ચરણ કહેવામાં આવે છે, બરાબર, અને ત્રીજું ચરણ કહીએ છીએ, અને આને ચોથું ચરણ કહેવામાં આવે છે, બરાબર છે। પ્રથમ ચરણમાં કોઈપણ બિંદુ હોય, બરાબર, તો કેવી રીતે ખબર પડે? તો તમને કોઈપણ બિંદુ આપેલું હોય અને બંને કિંમતો ધન હોય, ધારો કે બે એક ત્રણ ચાર દસ પંદર આવી કોઈપણ કિંમત, ટૂંકમાં આગળ એ ધન હોય અને પાછળની ધન કિંમત હોય તો હંમેશા પ્રથમ ચરણમાં આવે। એ જ રીતે બીજા ચરણમાં કંઈ આવે તો એની જો એક્સ કિંમત કંઈ આવશે? માઇનસ આવશે, અને વાયની કિંમત ધન આવે, એટલે કોઈપણ માઇનસ કિંમતો હોય આ રીતની, બરાબર છે, અને બીજી વાયની પ્લસ કિંમત હોય, એટલે એક્સની માઇનસ ને વાયની પ્લસ હોય તો બધી બીજા ચરણમાં આવતી જોવા મળે છે। ત્રીજા ચરણમાં બંને માઇનસ આવે, કેવી આવે છે? બંને માઇનસ, બરાબર છે, અહીં દર્શાય એમ બંને માઇનસ કિંમતો અહીં આવતી જોવા મળે છે, બરાબર। એ તમારે કોઈ પણ કિંમત હોય, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, એ તમે દર્શાવી શકો છો। અને અહીં જે છે એ તમારી પહેલી ધન કિંમત આવે અને વાયની ઋણ કિંમત આવે છે, એટલે કે ટૂંકમાં ચાર માઇનસ બે હોય, બરાબર છે, એ રીતે ત્રણ અને માઇનસ પાંચ હોય, એટલે ટૂંકમાં કહેવાનો મતલબ શું છે તમારે કે આ જે ચાર ચરણ છે એ ચાર ચરણની અંદર બિંદુઓ ધન ધન, પછી ઋણ ધન, ઋણ ઋણ અને ધન ઋણ, આ રીતે કિંમતો તમે, એટલે કે એ જે તમને એક્સ અને વાયના મૂલ્ય ધરાવતા બિંદુ હોય એ બિંદુ તમે ચાર ચરણમાં દર્શાવી શકો છો। હજુ બીજી બે જગ્યાએ આપણે બિંદુ દર્શાવવાના શીખ્યા હતા, બરાબર છે, એ કઈ જગ્યાએ? તો તમને યાદ હશે કે કોઈપણ બિંદુને આપણે જેમ ચરણમાં દર્શાવીએ, બરાબર, એનું જો એક્સનું મૂલ્ય ઝીરો હોય,
બરાબર છે, તો ક્યાં દર્શાવવાની, અને વાયનું મૂલ્ય ઝીરો હોય તો ક્યાં દર્શાવવાની, બરાબર. ધારો કે આપણે પહેલી એક્સના મૂલ્ય વાળી લઈએ, ધારો કે કોઈ કંઈક મારે એક ઝીરો લેવી છે, માઇનસ બે ઝીરો લેવી છે કે ચાર ઝીરો લેવી છે. આમાં એક્સની કિંમત છે, વાયની કિંમત ઝીરો છે, તો આ બિંદુ મારે દર્શાવવું હોય તો એક્સનું એક છે અને વાયની ઝીરો, એટલે અહીંયા ગાળા આવે. ઉત્તરી મગજ એટલે એક્સનું મૂલ્ય આપેલું હોય, વાયનું મૂલ્ય ઝીરો હોય તો તો એક્સ અક્ષ પર આવતું જોવા મળે છે. તમારે યાદ રાખવાનું, આ માઇનસ બે લેવી છે તો આ માઇનસ બે આગળ આવે છે, અને પેલી ચાર લેવી છે, બરાબર છે, તો આ ચાર આગળ આવે છે. એટલે કે એક્સ અક્ષનું મૂલ્ય હોય, વાય અક્ષનું ઝીરો હોય, તો હંમેશા યાદ રાખવાનું એ એક્સ અક્ષ પર આવે છે. અને તે થોડું વિરુદ્ધ લઈએ, એક્સની ઝીરો લઈએ, બરાબર છે, અને વાયની લઈએ, બરાબર છે, તો શું થાય? તો એમાં જો એક્સની ઝીરો છે એટલે કે આ ઝીરો રહેશે, અને વાયની તમારે દર્શાવી હોય તો ઝીરો માઇનસ એક છે, બરાબર છે, એટલે ઝીરો માઇનસ એક ક્યાં આવશે? અહીં આવશે. ઝીરો બે ક્યાં આવશે? અહીં આવશે. ઝીરો ત્રણ અહીં આવશે. ટૂંકમાં જ્યારે એક્સની કિંમત ઝીરો હોય અને વાયની કિંમત આપેલી હોય તો એ વાય અક્ષ પર એ કિંમત આવતી જોવા મળે છે. એટલે કે ટૂંકમાં તમને પહેલાં પહેલું તો આ છ જગ્યાએ જે દર્શાવીએ, એક્સ અક્ષ પર, વાય અક્ષ પર અને ચરણમાં, એની તમને માહિતી હોવી જોઈએ, બરાબર છે. હવે આટલું શીખ્યા પછી આપણે એવું મેઇન વસ્તુ જે ભણવાની છે કે બે બિંદુ વચ્ચેનું અંતર, બરાબર. બે બિંદુ વચ્ચેનું અંતર જે છે તમે એમાં પાછા સ્ટેપ બાય સ્ટેપ લઈએ. પહેલાં પહેલો એવો બિંદુ લઈએ કે તમારા સંખ્યારેખા પર હોય. ધારો કે આપણે આ લગભગ ભણવાનું આવી ગયું છે તમારે, બરાબર છે. ધારો કે કોઈક એક બસ એ બિંદુ આગળ છે, બરાબર છે, અને 10 મિનિટ પછી બી બિંદુ આગળ ગઈ તો તેણે કેટલું અંતર કાપ્યું, બરાબર છે. તો આપણે કહી શકીએ છીએ તેણે 10 મિનિટની અંદર 4 એકમ કેવી રીતે લાયા, તો આપણે એ બીનું અંતર આપણે ગણતા હતા આ રીતે, બરાબર. એને સંગત માનાંકમાં લખતા હતા અને બીને સંગત સંખ્યા, બરાબર. માનાંકમાં એટલે શું કરો, કે એ માઇનસ બી કરો કે બી માઇનસ એ કરો, જવાબ પ્લસમાં હોય કે માઇનસ આવે. માનાંક હોય તો તમારું અંતર ધન થઈ જાય, કારણ કે અંતર કદી ઋણ હોય નહીં, બરાબર છે. એટલે હું અહીં 4 ઓછા 0 અથવા તો 0 ઓછા 4 જે કરું એ ચાલે, બરાબર. એ 4 કિંમત આવશે, અહીં માઇનસ 4 આવશે, બરાબર. પણ છેલ્લે જવાબ તો તમારો 4 થઈ જતો જોવા મળે છે. એટલે કે તમે કોઈપણ અક્ષ ઉપર તમને બિંદુ આપેલું હોય, એક્સ અક્ષ કે વાય અક્ષ ઉપર, બરાબર, તો તમે આ રીતે તેનું અંતર આપણે આગળના ધોરણમાં શીખતા હતા. હવે એનો ઉપયોગ કરી, બરાબર છે, અહીં એક તમને મેં આલેખની ઉપરની આકૃતિ એક દોરીને આપેલી છે, બિંદુ દર્શાવેલા છે, એ બિંદુના આધારે આપણે અંતર શોધવાનું છે, બરાબર છે. ધારો કે કોઈ કે એક આ 0 0 છે, ઓ છે, અને એ બિંદુ કહી દઈએ, અને બીજું બિંદુ બી છે, બરાબર. એટલે એને સંગત કહેવાય, તો એને સંગત 0 છે, બીને સંગત 4 છે, બરાબર છે. પછી સીને સંગત કેવું હોય, સીને સંગત સંખ્યા 1 છે, ડીને સંગત સંખ્યા 3 છે. એટલે કે ટૂંકમાં આ બિંદુઓ, ટૂંકમાં એ બિંદુ આલેખની અંદર એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર આવેલા છે, અને આ ચોક્કસ એમના કિંમત એટલે હતો તો એની એનો મૂલ્યો છે. હવે આના આધારે તમારે ગણવું હોય, બરાબર, ધારો કે મારે એ બી ગણવું હોય તો આગળ મેં તમને આવડી શીખવાડ્યા, બરાબર છે. એ માઇનસ બી એટલે એને સંગત સંખ્યા માઇનસ બીને સંગત સંખ્યા લખી શકો, કહો તો બીને સંગત માઇનસ એને લખો, બરાબર. એટલે મેં કીધું એમ, બરાબર, 0 - 4 એટલે માઇનસ 4 કરીએ એટલે બહાર નીકળી જાય, એટલે 4. એ બીનું અંતર મને 4 મળ્યું. એ જ રીતે મારે એડીનું અંતર જોઈતું હોય તો એને સંગત ઓછા ડીને સંગત, બરાબર, એટલે 0 - 3, બરાબર છે, એટલે માઇનસ 3, એટલે એ પણ 3 થઈ જતું જોવા મળે છે. એટલે કે ટૂંકમાં તમારે જો સંખ્યારેખા પર એક્સ અક્ષ કે વાય અક્ષ પર કોઈ પણ બિંદુ આપેલા હોય અને અંતર શોધવું હોય તો આપણે સાદી રીતે લગભગ શોધતા હતા. હવે આ વસ્તુઓનો ઉપયોગ કરી, બરાબર છે, મારે આ ડીથી બી સુધીનું એટલે બીડી અંતર શોધવું છે, તો બીનું અને ડીનું અંતર તમે ડાયરેક્ટ આ રીતે શોધી શકો નહીં, કારણ કે એક જ સંખ્યારેખા એટલે કે સંખ્યારેખા એક્સ અક્ષ કે વાય અક્ષ પર આવેલું નથી. માટે આના માટે તમારે પાયથાગોરસનો ઉપયોગ કરવો પડશે. કેમ? કારણ કે અહીં ત્રિકોણ આપણે દેખાય છે, બરાબર છે, આપણે એ બી ડી એ લઈ શકીએ, એ બી ડી, બરાબર, કાટકોણ ત્રિકોણ છે. શું છે? કાટકોણ ત્રિકોણ. હવે કાટકોણ ત્રિકોણ હોવાને કારણે આપણે પાયથાગોરસ એમાં યુઝ કરી શકીએ છીએ, અને બીડી કર્ણ થઈ ગયો એ આપણે ભણ્યા છે, એટલે બીડી સ્ક્વેર બરાબર એડી સ્ક્વેર વત્તા એ બી સ્ક્વેર કરી શકાય છે. એડી એ બી આને પર ગણેલા છે, 3નો વર્ગ અને 4નો વર્ગ, એટલે 9 - 16 = 25. આ તમારા બીડી સ્ક્વેર બરાબર આવ્યો, અને એનું વર્ગમૂળ કરીએ એટલે 5 આવે છે. એટલે આપણે મૂલ્ય આ 5 મળે છે. એટલે કે ટૂંકમાં પાયથાગોરસની મદદથી આપણે આ આંતરસૂત્ર
જે યુઝ કરવાનું છે એના પહેલાં બરાબર પાયથાગોરસ વિશે સમજૂતી, બિંદુ વિશે સમજૂતી એ થઈ જાય તો તમને આ સૂત્રમાં પછી લખવામાં સરળતા જોવા મળે છે. હવે આ જે મૂલ્ય લાયા બરાબર છે, આ મૂલ્ય એ શું છે કે આપણે સંખ્યા રેખા અથવા તો એક્સ અક્ષ અને વાય અક્ષ પર મૂકેલા બિંદુઓની વાત કરી. પણ હવે કોઈક બિંદુ એવાય હોય કે એક્સ અક્ષ અને વાય અક્ષ પર ના હોય અને મેં અહીં દર્શાયા છે એમ બરાબર, તમારા કોઈક એક ચરણમાં આવેલા હોય, શેમાં આવેલા હોય, ચરણની અંદર. ચરણમાં આવેલા બિંદુઓનું અંતર કેવી રીતે શોધાય? તો જો મેં તમને બે બિંદુ અહીં લીધેલા છે, એક એ બિંદુ લીધેલું છે, અહીં દર્શાવેલું છે, એ બિંદુ છે 3 અને 2 અને બીજું બિંદુ છે સી બરાબર 4 અને 5 છે અને એક બી બિંદુ જોડે છે એ 4 અને 2 છે. હવે મારે જે અંતર શોધવું હોય બરાબર છે, મારે એક અંતર શોધવું છે એસી બરાબર. હવે એસીનું અંતર મારે શોધવું છે બરાબર છે, તો હું પાયથાગોરસની રીતે તમે કરી શકું બરાબર છે. અર્થાત તો હું આ જે આપણે મૂલ્ય આગળ જે ભણ્યા બરાબર છે, એ અને બી એટલે બીના માંથી એ બાદ કરીએ અને બીમાંથી સી બાદ કરીએ બરાબર છે, એટલે કે બે બિંદુ વચ્ચેના અંતર શોધી, આ બે અંતર શોધી અને તેમનો પણ આપણે જેવો વર્ગોનો સરવાળો કરીએ તો પણ આ મળી જાય છે અને ડાયરેક્ટ આંતરસૂત્રથી પણ એ મળી જાય છે. હવે આંતરસૂત્રની અંદર આપણે જેમ ભણે એમ કે કોઈ પણ બે બિંદુ આપેલા હોય આપણને બરાબર છે, એ અને સી, એટલે એને સંગત એક્સ અને વાય મૂલ્ય હોય અને સીને સંગત એક્સ અને વાય મૂલ્ય જોવા મળે છે. હવે એના આધારે તમે આ દાખલો ગણો બરાબર છે, એસીનો સ્ક્વેર અર્થાત તો જો ડાયરેક્ટ એસી લો તો તેને વર્ગમૂળ લેવું પડે છે, એટલે એસીનો વર્ગ જે થાય ત્યાં તો કોનો કોનો વર્ગ થશે, એ બીનો વર્ગ અને બીસીના વર્ગ જેટલો થતો જોવા મળે છે. કહેવાનો મતલબ આ, હવે એ બીનો વર્ગ આપણે ગણવો હોય તો બરાબર એ અને બી મૂલ્યો એટલે આ અને આ બરાબર છે, એના આંતરસૂત્રનો આપણે ઉપયોગ કરીએ તો તેનું આ એક્સ વન બિંદુ થયું, આ વાય વન થયું, એક્સ ટુ થયું અને વાય ટુ થયું, એ બેનો ઉપયોગ કરીએ તો હવે એ બી સ્ક્વેર એટલે કે આપણે એક્સ વન ઓછા એક્સ ટુ સ્ક્વેર પ્લસ વાય વન ઓછા વાય ટુ સ્ક્વેર. અહીં તમે વાય વન વાય ટુને આગળ પાછળ રાખો કોઈ ફરક પડતો નથી, એટલે એક્સ વન હું તમને કહું 3 ઓછા 4 એટલે મારે 1 થશે, કેટલો થશે 1, એટલે 1નો વર્ગ થશે. અને આ 2 ઓછા 2 એટલે 0 થશે, 0નો વર્ગ 0 થાય એટલે કોઈ અર્થ છે નહીં, એટલે આ જવાબ 1 આવ્યો મારે બરાબર. જોડે જોડે હું બીસીનું ગણું તો હવે બી અને સીની વાત કરીએ બરાબર, તો તેમાંય પણ આ રીતે આપણે લખી શકીએ છીએ એક્સ વન માઇનસ એક્સ ટુનો સ્ક્વેર અને વાય વન માઇનસ વાય ટુનો સ્ક્વેર. એની અંદર વાત કરીએ તો એની જે પહેલી કિંમત જે આવે છે એ 0 થશે, જો 4માંથી 4 જાય તો 0 અને 5માંથી 2 જાય તો 3 અને 3નો વર્ગ કરવો હોય આપણે તો કેટલું થશે 9, એટલે 1 વત્તા 9 એટલે મારે 10, એટલે એસી સ્ક્વેર બરાબર 10, એટલે એસી બરાબર વર્ગમૂળ 10. આ અંતર મળે વર્ગમૂળ 10 આવેલું જોવા મળે છે. ટૂંકમાં આ રીતે પાયથાગોરસની રીતે પણ આપણે બરાબર એ જે કર્ણ એસી બને તો તેનું મૂલ્ય શોધી શકીએ છીએ. પણ આટલી બધી લોબી રીત કરવા સિવાય આપણે ડાયરેક્ટ એ અને સીનું બરાબર આ જે જવાબ આવ્યો એસીનો એ આપણે ડાયરેક્ટ એ અને સીના બિંદુઓ લઈ આંતરસૂત્રની મદદથી ગણી શકીએ છીએ. એટલે કે આંતરસૂત્રમાં તમને કહું એમ કે જે બે બિંદુ તમને દર્શાવેલા હોય બરાબર, ધારો કે એ છે, એનું જે મૂલ્ય હોય એને એક્સ વન વાય વન લઈએ, બીજું હોય એને એક્સ ટુ વાય ટુ, આ રીતે લઈ બરાબર છે. તમે ડાયરેક્ટ બાદબાકી કરીને પછી વર્ગ કરો બરાબર છે, અને ડાયરેક્ટ વર્ગમૂળ કરવું હોય તો એ વધુ નહીં બરાબર, બેમાંથી ગમે તે સૂત્રનો ઉપયોગ તમે કરી શકો છો. હવે હું એસીનું મારે શોધવું છે બરાબર, તો એસીનો વર્ગ એટલે કે એનું મૂલ્ય કયું, તો એક્સ વન માઇનસ એક્સ ટુનો સ્ક્વેર અને વાય વન માઇનસ વાય ટુનો સ્ક્વેર. જો તમને કહું એક્સ અને વાય કઈ છે તો આગળની કિંમત હોય એક્સની કહેવાય, બીજી વાયની કહેવાય, અને બે બિંદુ લઈએ તો પહેલા બિંદુને એક્સ વન વાય વન નામ આપવાનું, બીજાને એક્સ ટુ વાય ટુ, એટલે ભૂલ પડે નહીં. એટલે જો 3 ઓછા 4 બરાબર છે, હરખી રીતે લખવું હોય તો આપણે આ રીતે વ્યવસ્થિત લખી શકીએ છીએ, 2 ઓછા 5નો વર્ગ, 3 ઓછા 4 એટલે 1નો વર્ગ, અને ઓછા 3નો વર્ગ એટલે 1 વત્તા 9 એટલે 10 આવ્યું, એટલે આપણે એસી બરાબર જો વર્ગમૂળ 10 આવી જાય છે. એટલે કે ટૂંકમાં આ રીતે પાયથાગોરસની રીતે ગણો, અર્થાત તો તમે ડાયરેક્ટ આ આંતરસૂત્રનો ઉપયોગ કરો તો કોઈ પણ બિંદુ તમને આ આલેખ ઉપર પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ, ચોથું ચરણ, એ સિવાય તમને એક્સ અક્ષ કે વાય અક્ષ પર બિંદુ આપેલા હોય પણ એ જે બે બિંદુ આપેલા છે એમનો ઉપયોગ કરી બરાબર છે તમે એક્સ વન વાય વન અને એક્સ ટુ વાય ટુ નામ આપી કોઈ પણ આંતરસૂત્ર એટલે કે આ મેન એક જ આંતરસૂત્ર છે તમારે, એ આંતરસૂત્રની મદદથી બે બિંદુ વચ્ચેનું અંતર શોધી શકો છો. આ દાખલા તમારા લગભગ 1 કે 2 માર્ક્સની અંદર આવે છે. મેઇન દાખલા આની અંદર શું છે, તમારા 7.1ની અંદર અંતર શોધવાના તો છે, છતાં પણ તમારે મેઇન વસ્તુ જે છે સાબિતીના અમુક દાખલા આવે છે એમાં શું હોય છે બરાબર, તો એના માટે તમને ભૂમિતિના થોડા
નિયમો અથવા તો સિદ્ધાંતો યાદ હોવી જોઈએ. બરાબર છે? ધારો કે તમને ત્રિકોણ વિશે પૂછે, બરાબર. ત્રિકોણમાં પાછા પ્રકાર આપણે ભણ્યા છે, સંબાજો ત્રિકોણ છે, કાટકોણ ત્રિકોણ છે, બરાબર. એટલે તમને ત્રણ બિંદુ આપે, હવે ત્રણ બિંદુમાં તમને એ આપે, બી આપે અને સી આપે. એટલે તમે એ બી શોધો અંતરની મદદથી, બી સી શોધો અને એ સી શોધો. જો ત્રણનો જવાબ સરખો હોય તો આપણે કહી શકીએ સંબાજુ ત્રિકોણ છે, બરાબર. એટલે કે આ રીતના તમને દાખલા જોવા મળે છે. બીજું શું, સમદ્વિ બાજુ. તેમાં શું થાય કે બે સરખી હોય અને ત્રીજી અલગ હોય, એટલે બેના જવાબ સરખા આવે અને ત્રીજો અલગ આવે, એટલે આપણે સમદ્વિબાજુ ત્રિકોણ છે એમ સાબિત કરી શકાય છે. શોધવાનું છે અંતર જ તમારે એ બી, એ સી અને બી સી. કાટકોણ ત્રિકોણમાં એવું કે, બરાબર છે, ધારો કે એ બી, બી સી, તો તમારે કોઈ પણ બેના વર્ગોનો સરવાળો ત્રીજાનો વર્ગ બરાબર થાય છે. એટલે ટૂંકમાં આંતરસૂત્રની મદદથી આવા ત્રિકોણના દાખલા, એ જ રીતે તમારે લંબચોરસનો દાખલો હોય, બરાબર, સામસામેની કિંમતો બે સરખી આવતી હોય, ખબર પડે છે, અને વિકર્ણો સરખા આવે. શું આવે? વિકર્ણો. ધારો કે તમને એ બી સી ડી, એટલે કે ટૂંકમાં તમને આ ભૂમિતિના ગુણધર્મો થોડા આવડવા જોઈએ. તમને ચાર બિંદુ આપે એ બી સી ડી અને કહે કે લંબચોરસ છે એમ સાબિત કરો, તો તમારે એ બી અંતર શોધવાનું, બી સીનું અંતર શોધવાનું, સી ડી અને ડી એ, આ બધાને આંતરસૂત્રની મદદથી શોધી નાખ્યા. શોધી નાખ્યા એટલે કોઈ પણ બે તમારે જોડ બનશે, એટલે બબે સરખા થશે. પછી શું થશે, એના વિકર્ણો સરખા આવશે, એસી અને બીડી, એટલે તમારે છ અંતર શોધવો પડશે. એ જ રીતે તમારે ચોરસને પૂછે છે, તો ચોરસમાં બધાના જવાબ તમારે સરખા આવશે અને વિકર્ણો સરખા થશે. એટલે આંતરસૂત્ર મેઇન વસ્તુ છે. એ આંતરસૂત્રની મદદથી તમારે ભૂમિતિની જે આપણે આકૃતિઓ કહીએ, બરાબર, ત્રિકોણ હોય, લંબચોરસ હોય, સમરેખ બિંદુમાં પૂછે છે, બરાબર. સમરેખ બિંદુ ત્રણ બિંદુ આપે, બરાબર છે, એમાં શું હોય કે એ સી ગણો, એ બી ગણો, બી સી ગણો, બેનો સરવાળો ત્રીજા જેટલો થાય તો એ સમરેખ છે. એટલે કે ટૂંકમાં આ રીતના દાખલા આંતરસૂત્ર આધારિત તમારે આ ચેપ્ટરમાં પૂછવામાં આવે છે, અને બધા જ દાખલા તમારા 7.1 અંદર જોવા મળે છે. એટલે કે તમને નોટ ને પેન હોય તો થોડું સમજી જોડે જ રાખવાની, એટલે નોંધ કરી લેવાય અને પછી ગમે તે દાખલા ગણવાનો તમારે પ્રયત્ન કરવાનો, એટલે લગભગ આવડી જાય છે.